હેલો મિત્રો, હું છું પાયલ ચુડાસમા। આજે હું તમને ડ્રોઈંગનો વિડીયો બતાવવા જઈ રહી છું, તો આ વિડીયો પૂરો જોજો મિત્રો। અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ તો જરૂરથી કરજો। આવા ડ્રોઈંગના વિડીયો તમને રોજ જોવા મળશે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં।